એવરીવન, વેલકમ ટુ માય ચેનલ વિની ઇઝ વેલ અને હું છું વિની. સો આજનો વિડીયો થવાનો છે મોન્સૂન હેર કેર પર. ઓકે, અને મોન્સૂન સ્ટાર્ટ થઈ ગયા છે. સો મોન્સૂનમાં આપણે હેરની કેવી રીતે કેર કરી શકીએ હું આ વિડીયોમાં તમને થોડી ટિપ્સ અને ટ્રિક્સ આપીશ. ઓકે, સો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. પણ વિડીયોમાં જવા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર બી કરી શકો છો. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ આપણો વિડીયો. કે તમે બહાર જાઓ છો તો વધારે ભીનાવાનું નહીં, કારણ કે તમે ભીનાશો તમારા વાળમાં જે નેચરલ શાઇન અને જે મોઇશ્ચર હશે તે જતું રહેશે. એના કારણે તમારા વાળ ફ્રીઝી અને ડ્રાય થઈ જશે. ઓકે, અને એટલું યાદ રાખો કે બહાર જતી વખતે તમે અમ્બ્રેલા કાં તો રેનકોટ કેરી કરો. ઓકે, કારણ કે બહાર નીકળવાનું થાય ને એટલે જ વરસાદ પડે. વરસાદ લુચ્ચો જ હોય છે. સો એટલું યાદ રાખો કે રેનકોટ કાં તો અમ્બ્રેલા કેરી કરો કે જેનાથી તમારા વાળ બચે, તમે બી ભીના ના થાઓ. ઓકે, અને એટલું બધું કર્યા પછી પણ વાળ ભીનાઈ જાય તો શું કરવું? ઘરે આવીને સૌથી પહેલાં શેમ્પૂ કરી દેવું, અને એવા શેમ્પૂ યુઝ કરવા કે જે માઇલ્ડ શેમ્પૂ હોય, કેમિકલ ના હોય, આયુર્વેદિક હોય. આ મોન્સૂન પૂરતું તમને જે તમારા હેરમાં જે શૂટ કરે એવા શેમ્પૂ યુઝ કરવાના, તમારા હેરને સોફ્ટ રાખે. કારણ કે વરસાદના પાણીને લીધે તમારા સ્કાલ્પમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ શકે છે. તો સૌથી પહેલાં ઘરે આવીને તમારે આ જ વસ્તુ કરવાનું છે, તમારા હેર વોશ કરી દેવાના છે. ઓકે, પોઈન્ટ નંબર 2 સિમ્પલ છે. બધાને ખબર હશે કે ભીના વાળને કોઈ દિવસ બાંધવાના નહીં, કારણ કે તમારા વાળ ભીના હશે ને તો તમારા હેર વીક હશે. ઓકે, તો તમે એને બાંધી દેશો તો કેવું કે વાળ તૂટી જશે, એ હેરફોલ થવાનું ચાલુ થઈ જશે. અને બીજી વાત કે તમે કશે બહાર જવું છે, તમારા હેર ભીના છે તો એક નાનું અમથું ક્લચર લગાવી નાખો અને બસ જાઓ, કારણ કે ટાઈટ બાંધવાના નથી. ઓકે, પોઈન્ટ નંબર 3 એલોવેરા જેલ લો, દહીં લો, મિક્સ કરો અને એને માસ્કની રીતે હેર પર લગાડીને ઓવરનાઇટ છોડી દો. તમારે આવું નથી કરવું, ઓવરનાઇટ નથી છોડવું, તો તમે દિવસે લગાવીને બી થોડા ટાઈમ પછી વોશ કરી શકો છો. ઓકે, કારણ કે દહીં તમારા હેર માટે બેસ્ટ છે. અને મોન્સૂનમાં તો તમારે એકવાર જરૂર ઉપયોગ કરવો જોઈએ, વીકમાં એકવાર તમારે હેરમાં દહીં તો યુઝ કરવું જ જોઈએ. ઓકે, અને બીજી વાત કે એ નથી કરવું તો એપલ સાઇડર વિનેગર આવે ને એની 1 ચમચી એપલ સાઇડર વિનેગર લેવું અને 2 ચમચી વોટર મિક્સ કરીને તમારા સ્કાલ્પ પર સ્પ્રે કરવાની છે. એનાથી શું થશે? તમારા હેરનું પીએચ બેલેન્સ જળવાઈ રહેશે. ઓકે, સો આ હતી મારી મોન્સૂન હેર કેર ટિપ્સ. અને જો મારો વિડીયો પસંદ આવી જાય તો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.